સોલંકી નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન ગઝલ અનુરૂપ મેં વાક્ય રચના લખી છે, જે વાણીરૂપી આપની સમક્ષ રજૂ કરું છું. વસંતના વાયરે, વસંતના વાયરે, વસંતના વાતા વાયરે, વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે. વન વાટ વગડે, વન વાટ વગડે, કોણ સિંચવા જાય છે, કોણ સિંચવા જાય છે નીર ફૂલ છોડને વન વગડે. કોણ સિંચવા જાય છે નીર ફૂલ છોડને વન વગડે. તોય ખીલે છે, તોય ખીલે છે એકલા એકલા ફૂલડા વેરણ વન વગડે. તોય ખીલે છે એકલા એકલા ફૂલડા વેરણ વન વગડે. વસંતના વાતા વાયરે, વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે વન વાટે વગડે. કુદરતની મહેરને હવાની મીઠી લહેર, કુદરતની મહેરને હવાની મીઠી લહેર વહે છે વેરણ વન વગડે, વહે છે વેરણ વન વગડે. ધોમ ધખતા તાપમાં ખીલતા, આ ધોમ ધખતા તાપમાં ખીલતા એકલા અટુલા ફૂલડા વગડે, એકલા અટુલા ફૂલડા વગડે. નથી કોઈ માળીના, નથી કોઈ માળીના ત્યાં બાગ બગીચા વેરણ વન વગડે. તોય કુદરત વનમાળી બનીને, તોય કુદરત વનમાળી બનીને નિત માવજત કરે છે વન વગડે. તોય કુદરત વનમાળી બનીને નિત માવજત કરે છે વન વગડે. વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે વન વાટ વગડે. વન વગડે ખીલતા નિત ફળ ફૂલ ખાય, વન વગડે ખીલતા નિત ફળ ફૂલ ખાય વિહરતા પંખીડા વગડે, વિહરતા પંખીડા વગડે. વૈશાખ મહિનાના ધોમધખતા તાપમાં, આ વૈશાખ મહિનાના ધોમધખતા તાપમાં ખીલે તોય ફૂલડા વેરણ વન વગડે. તોય ખીલે ફૂલડા વેરણ વન વગડે. કિલોલ કરતા ઉડતા આવે પંખીડા, કિલોલ કરતા ઉડતા આવે પંખીડા ચણ ચણવા વન વગડે, ચણ ચણવા વન વગડે. વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે વન વાટ વગડે. વાહ વાહ કુદરત તારી કમાલ, વાહ કુદરત તારી કમાલ વરસે આગ. વાહ કુદરત તારી કમાલ વરસે આગ તોય ખીલે ફૂલડા વન વગડે. હે વાહ કુદરત તારી કમાલ વરસે અગન તો ગોળા તોય ખીલે ફૂલડા વન વગડે. કવિ મુસ્કાન કહે કુદરતની લીલા અપાર, કવિ આ કવિ મુસ્કાન કહે કુદરતની લીલા અપાર, આ કુદરતની લીલા અપાર. ખીલે વન વગડે ફૂલ, ખીલે વન વગડે ફૂલડા. સૂકી ધરતી ધરામાં, સૂકી ધરતી ધરામાં મહેક દેતા ફૂલડા ખીલે નિત નિત વેરણ વન વગડે. સૂકી ધરતી ધરામાં મહેક દેતા, સૂકી ધરતી ધરામાં મહેક દેતા ફૂલડા ખીલે નિત નિત વેરણ વન વગડે. વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે, વસંતના વાતા વાયરે ફૂલો ખીલે છે વન વાટ વગડે. કોણ સિંચવા જાય છે નીર, કોણ સિંચવા જાય છે નીર ફૂલ છોડને વન વાગડે. કોણ સિંચવા જાય છે નીર ફૂલ છોડને વન વગડે. કવિ મુસ્કાને ગઝલ અનુરૂપ વાક્ય રચના લખી છે, જે આપની સમક્ષ વાણીરૂપી રજૂ કરી છે. યોગ્ય અને સુંદર લાગે તો વધાવવા વિનંતી. કવિ મુસ્કાનના સૌને વંદન વંદન વંદન.